અને એ પાણી પીવડાવીને મોટું ઘર બનાવી દીધું એટલે પાણી બહુ એલગાર્ડ નહીં, એમને તો ક્વીન્સ ગાર્ડ જોઈએ આખો એટલો. તો તમને સ્કૂલમાં તો બહુ પ્રોબ્લેમ થતી હશે. સ્કૂલમાં છોડો, કહું તમે રિતિક જોડે હેન્ડશેક કરો તો 10 આંગળી થાય. એન્ડ્રુ ફ્લિન્ટોફ શું બોલે છે ખબર ક્યાં પડે? With a huge round of applause, Parthiv Patel! પાર્થિવભાઈ કેમ છો તમે? મજામાં? એકદમ મજામાં. તમે લહરીના એપિસોડ જોયા છે કે નહીં અત્યાર સુધી? બહુ જ બધા એપિસોડ જોયા છે અને જે તમને થોડી વાર પહેલા તે કીધું કે બધા એપિસોડ ના જોઈએ પણ રીલ્સ બહુ જોઈ છે. રીલ્સ બહુ જોઈશ. પણ મેં સાંભળ્યું તમે કટકો પણ જોયેલું છે. એટલે કટકોથી જ મારી શરૂઆત થઈ હતી કે મને ખબર પડી કે મનન કોણ છે. અને કટકોથી જ શરૂઆત થઈ હતી. તો મારે એ પૂછવું છે કે જે ગ્રીન રૂમ છે ઇન્ડિયન ક્રિકેટ ટીમનું, એમાં કેટલા લોકોને તમે કટકો દેખાડેલો છે? મને સૌથી પહેલા કટકો દેખાડ્યો તો અક્ષરે. અક્ષરે જ મને કીધું હતું કે તમારે આ છે ને જોવું પડશે, કારણ કે હું ગુજરાત માટે અમે રણજી ટ્રોફી રમતા હતા જોડે, ત્યારે ઓબ્વિયસલી 10-12 વર્ષનો એજ ડિફરન્સ હતો. થોડું એને લોકો પહેલા પાછળની બેન્ચ પર બેસીને બધું જોતા હતા, સાંભળતા હતા, પણ એટલે આપણે થોડા સિનિયર હોય એટલે જઈએ નહીં, એટલે એ લોકો આવ્યા સામેથી કે આ છે ને તમારે જોવું પડશે. તો ત્યારે પછી પેલું રણજી રમતા હોય તો બોલ લૂછવા માટે જે પેલું એક નેપકિન હોય તેને કટકો કહેવાનું ચાલુ કર્યું હતું. હવે કટકો તો નતા કહેતા પણ એને કપડું એ છે અમારો વર્ડ કે કપડું રાખજો. પણ એ ત્યારે રણજી રમતા હોય ને ત્યારે પેલું શું ઇન્ટરનેશનલ ક્રિકેટમાં તો બધા નાના નાના ટવેલ કાપેલા હોય, રણજી ટ્રોફીમાં કટકા કરવા પડે એટલે એ કટકાને અમે કપડા બનાવ્યા હતા. ઓહો સર, આ સેશનમાં કદાચ મારી તરફથી યોગદાન ઓછું મળે કારણ કે મારું ક્રિકેટ નોલેજ ઇઝ 1 ટીપ 1 હેન્ડ આઉટ. તો મને ગલીમાં પણ છેલ્લા મકાનમાં રાખતા હતા. એટલે ભાઈ તને રાખતા હતા તો ખરા, મને તો કાયમ પાણી લેવા જ મોકલી દેતા હતા. પાણીની વાત ના કરતા, મેં 85 વન ડેમાં પાણી પીવડાવ્યું છે. એટલે બહાર બેઠો તો હું પાણી જ પીવડાવતો જ્યારે રાહુલ દ્રવિડ કીપિંગ કરતો હતો. એટલે કઈ નાનું કામ નથી. વર્લ્ડ કપ રમવા ગયો તો 2003માં આખું મેં પાણી પીવડાવ્યું હતું અને એ પાણી પીવડાવીને મોટું ઘર બનાવી દીધું. એટલે પાણી બહુ क्या बात है, क्या बात है सर. જોરદાર. અરે ભાઈ, તો પાણી આપવામાં બી સ્કોપ છે. હા જોયું કમલેશ, તારું બેટ હતું, હું હવે પાણી જ આપીશ કાયમ. જો પણ પ્રોબ્લેમ શું છે કે ઓમને ખાલી પાણી નતા મંગાવતા મેં એના પાસે, એને સ્ટમ્પ પણ બનાવેલા 1-2 વખત. અમે તો એક વિડીયોમાં બી એને સ્ટમ્પ બનાવ્યો છે. હા હા, મારી સાથે નતું થતું કારણ કે નાની પડતી હતી સ્ટમ્પ માટેની. એટલે એમાં એવું થતું હતું કે આજકાલ સ્ટમ્પની આગળ પાછળ ગાળો સંભળાય ને, પેલામાં તો સ્ટમ્પ જ ગાળ બોલતું હતું. હા, અગર વિકેટ જાય તો જ. અમારામાં તો એક ટીમમાં દોસ્તાર, એટલે પેલું ગલીની અંદર એક દોસ્તાર બહુ જ ખરાબ ક્રિકેટ રમતો હતો. તો અમારે કેવું હતું કે ભીત ઉપર પેલી ઈંટથી આમ 3 લીટી બનાવીને સ્ટમ્પ બનાવતા હતા મોહલ્લામાં. તો અમે એને કહેતા હતા જા તું કીપિંગ કર. નાત બાર કરવાની જે રીત હતી તમારા ટાઈમે, ક્યાં બાત. પણ આમ જોવા જઈએ તો પાર્થિવભાઈ, તમે જોયું છે અમુક એપિસોડ્સ તો જોયા છે, જે ઓમે થોડી વાર પહેલાં જ વાત કરી કે ગાળોની વાત કરી, તો સ્લેજિંગ તો ઓન ધ ફિલ્ડ ઘણા બધા અનુભવો તમારા રહ્યા છે, રાઈટ? બટ યુ ઓલવેઝ કેપ્ટ વેરી કામ એન્ડ દેટ્સ વોટ વી ઓલ લવ અબાઉટ યુ, કે તમે એટલું કામ કમ્પોઝર રાખો છો, આટલું બધું તમને પ્રેશર હોય તે છતાં. ઇનફેક્ટ અમે હમણાં ગાડીમાં આવતા હતા, અમે બોમ્બેથી હમણાં જ આવ્યા અને બાય રોડ આવી રહ્યા હતા અમે લોકો અહીંયા હોલ પર, ત્યારે દીપે જ કર્યો હતો. દીપ કયો એપિસોડ કર્યો હતો? સો એમની ડેબ્યુ મેચ હતી, સ્ટીલ અ ફેન, ઇંગ્લેન્ડની સામે જે તમારી ટેસ્ટ ડેબ્યુ હતી મેચ. ઇન્ડિયા ઓલમોસ્ટ બધાને જ એવું લાગી રહ્યું હતું કે હવે તો પતી ગયું એન્ડ ધેન કેમ તમે કદાચ 17 વર્ષના હતા ત્યારે, 17 વર્ષના પાર્થિવ પટેલ સાહેબ આવ્યા એન્ડ હી જસ્ટ પ્લેડ એક પછી એક બોલ આરામથી. એન્ડ્રુ ફ્લિન્ટોફ આવીને સ્લેચ કરે છે પિચ પર આવીને, અને પાર્થિવભાઈ આવીને શાંતિથી રમ કરે. એ એડવાન્ટેજ છે. 17 વર્ષે તમને ગુજરાતી મીડિયમમાં ભણ્યા હોય, એન્ડ્રુ ફ્લિન્ટોફ શું બોલે છે ખબર ક્યાં પડે?
એમને લાગતું હતું પેલું 30 માર ખામ ચબાવ તો આમ તો મને એક સવાલ છે કે મેં મેચ એટલી બધી નથી જોઈ જેટલી ઇમ્પોર્ટન્ટ પિયર પ્રેશર મારે બી આના જેવું જ છે ક્રિકેટમાં એટલું તું નહીં તારું અલગ રાખ ભાઈ મારું બધું ભેગું ના તો જેટલી બી ઇમ્પોર્ટન્ટ મેચિસ હોય પિયર પ્રેશરમાં જોવી પડે એવી બધી મેં જોઈ છે તો એમાં મેં ખાલી એક વસ્તુ નોટિસ કરી છે કે ભર મેચની વચ્ચે આમ અમુક બધી ઓવર્સ પતી ગયો હોય બધાને પરસો થઈ ગયો હોય અને આમ ગ્રાઉન્ડમાં રગ દોડાયા હોય આ તે કર્યા હોય એમાં કાયમ મેં જોયું છે કે વિકેટ કીપર પાસેથી બોલ જાય ને દૂર તો એ દોડતા દોડતા પેલો મોજો મોઢામાં નાખીને આમ કાઢે એવું મેં કરતા જોયો છું મને ખાલી જોયું કે એમાં પરસેવાનો ટેસ્ટ આવતો હશે કે નહીં શું પ્રશ્ન છે ઓમ? વેલિડ ક્વેશ્ચન એટલું તો છે Valid question. એટલું તો છે કે હવે તું આવે બિલકુલ આવે અને અમે દરેક સેશનમાં અમે જ્યારે વિકેટ કીપિંગ કરતા હોય ખાસ કરીને ટેસ્ટમાં તો દરેક સેશનમાં એ ગ્લવને સુકાવવા માટે બહાર મૂકી દેતા હોય કારણ કે લેધર ભીનું થઈ જતું હોય એની માટે કોઈ માણસ હોય કે ના એ જાતે કરવું પડે બધી બધા જ પાણી માટે કોઈ બધા નહીં એ જાતે થોડુંક તો જાતે કરવું પડે યાર પણ હું એક વખત પ્રોફેશનલ કિટ પહેરીને એક જ વખત ક્રિકેટ રમ્યો છું આખી જિંદગીમાં બાકી તો આપણે ટેનિસ બોલ પર જ ગલીમાં રમતા હતા અમુક વખત તો પેલી પ્લાસ્ટિકની દડી પર બી રમ્યા છે આપણે રસ્તા ઉપર રોડ ઉપર મેઇન રોડ પર પણ એ જ્યારે આખી પ્રોફેશનલ કિટ પહેરીએ ને માણસ ખતમ થઈ જાય 15 મિનિટમાં આમ હાંફવા લાગો તમે રીતસરના એક તો આટલા પેડ્સ પહેરવાના હોય જાત જાતના ને એલ ગાર્ડ ને બધું આર્મ ગાર્ડ ને બધું જાત જાતનું પહેરવું પણ સિઝનના બોલ પર રમવું તો એકદમ ફેલિયર છે એટલે હું જ્યારે ઊભો હતો ને તો મને તો એડજસ્ટ જ ના થાય લ્યા મને સચિન તેંડુલકર પર સિરિયસલી મને રિસ્પેક્ટ આવી ગયો એ દર વખતે આવું કર્યા કરે મને હવે સમજાયું એક વસ્તુના એમની વાત સાચી એ ઊભા થયા ને ત્યારે મેં જોયું બે જ જણાને પ્રોબ્લેમ થાય કારણ કે જ્યાં તો તમારી સાઈઝ બહુ જ મોટી હોય તો ફિટ ના થાવ ક્યાં બહુ નાની હોય ત્યાં ફિટ ના થાવ તો આ એટલે ફિટ નતા થતા અરે પાર્થિવભાઈ કોમ્પ્લિમેન્ટ ના મનનભાઈ ને એલગાર્ડ નહીં એમને તો ક્વીન્સ ગાર્ડ જોઈએ આખો એટલો મારાથી નહીં કંટ્રોલ થતા જોક્સ એટલે મારો વાંક નથી ભગવાને આવો બનાવ્યો જ મને મારા મગજમાં રીલો જ દે આમાં મને બ્લર કરી નાખજો સર તમે સિલેક્ટર બી રહી ચૂક્યા છો ને આમ ટીમ સિલેક્શનની અંદર કે એમાં તમારો આમ તમે અભિપ્રાય આપો કે ટીમમાં આને લેવાય કે તેને લેવાય કે એમ હા તો તમને એ વખતે કેટલો ગુસ્સો આવે કે કોઈ પાનના ગલ્લે 5 કાકા બેસીને એમ કે આને ના લેવાયલા આને જ લેવાય એ લોકો જ્યારે આવા સ્ટેટમેન્ટ પાસ કરે કે કોઈના મેસેજ આવે એમ કરવાના કે બે આને કેમ લીધો યાર આને લેવાનો બહુ જ મેસેજ આવે બધી વાત બી થાય ફોન બી કરે પણ અમે લોકો અત્યાર સુધીમાં એટલું સમજી ગયા છે કે આપણને જેટલું ક્રિકેટ ખબર હોય હું તો એવી રીતે નહીં કે એઝ અ ક્રિકેટર કહું છું કે જેટલું તને ક્રિકેટ ખબર હશે એનાથી વધારે મને ખબર હશે મારાથી વધારે આને ખબર હશે આનાથી વધારે બીજાને ખબર હશે એ આ નિયમ છે ભાઈ મને તો આમાં બી કાઢી મૂક્યો હું પાણી લેવા ગયો તું યાર તું પાણીમાં પરસેવો મિક્સ કરે તો કોણ પીવાનું હતું તારા પાસેથી તારું અક્ષય કુમાર જેવું જ છે આપણે કહો તો સિર્ફ પાણી નીકાળના ના પણ સર એક વસ્તુ નાનકડી કોમન છે અત્યારે હું અને દીપ પણ ઓફિશિયલ કોમેન્ટેટર રહી ચૂકેલા છે આઈપીએલ માટે ગુજરાતીમાં ઓફિશિયલ કોમેન્ટેટર્સ રહી ચૂકેલા છે 3 સિઝન માટે ને આપણે 3 એની અને 2 આઈસીસી ની પણ કરી આપણે હા 2 આઈસીસી વર્લ્ડ કપ પણ કર્યું આપણે તો કોમેન્ટ્રીમાં આજકાલ તમે ઘણા જાઓ છો અને સાથે સાથે તમે ગુજરાતની ટીમ માટે પણ ઘણું બધું કરી રહ્યા છો આઈપીએલમાં તો આ બંને અનુભવ વિશે આપણે પહેલાં વાત કરીએ પહેલાં કોમેન્ટ્રીની વાત કરીએ કે સિદ્ધુ પાજી સાથે તમારી થઈ છે કોમેન્ટ્રી કોઈ દિવસ બસ આવી રીતે જ હતો હા બરાબર ઓકે હમણાં એક જ વાર મેં કરી હમણાં ઇન્ડિયા ઇંગ્લેન્ડની ટેસ્ટ મેચ હતી જેમાં અમે 2 જણાએ એટલે એમણે કોમેન્ટ્રી કરી હું બાજુમાં હતો અને પણ એમની પાસે એકચ્યુઅલી ઘણું બધું શીખવાનું છે જેટલી બધી વાર કારણ કે સી ઓબ્વિયસલી કેટલું બધું જે નોલેજ છે જે રીતે તૈયારી કરીને આવે છે આઈ થિંક બહુ ખાસું એવી તૈયારી કરીને આવે કે આજે હું શું બોલીશ કેવી રીતે વાત કરીશ એ બધું જ શીખવાડ્યું કોઈ કંઈક કહેવા માંગે છે એટલે એ તો બોલ્યા કરે ટીવીની પેલી બાજુ છે ને એ તું પાણી લેવા જા યાર ના એ શું થયું છે કે હવે છે ને એ દરરોજ જે પેલા 49 રૂપિયા 80 રૂપિયા લગાવતો હતો ને એ બંધ થઈ ગયું છે હવે એનું
એટલે બધું અહીંયા નીકળે છે એનું એનું દરરોજનું પેટ્રોલ નથી નીકળી રહ્યું હવે. પણ એમની સાથે મેં એક ટેસ્ટ મેચ કરી પણ મને તો બહુ મજા આવી હા. કારણ કે જે રીતે એ વાત કરતા હોય સાંભળવાની બહુ મજા આવે. છેલ્લે એમણે ભાંગડા બી કરી દીધા, મને કહેતા કે તું ગરબા કર. ભાઈ એમને તો એટલા લેજેન્ડરી, આમ તમે કોટેશન શોધો ને તો માર્ટિન લૂથર કિંગનો આવે, પછી ગાંધીજીનો આવે, પછી સિદ્ધુ પાજીનો બી આવે કે અગર મેરી બુआ की मुझे होती तो मैं उसे फूफा कहता. માઇન્ડ બાયોલોજીકલ ઇવોલ્યુશન જોરદાર. એક હાથે એમને બબ્બે ઇન્ડસ્ટ્રી લઈ પાડી છે. ક્રિકેટમાં તો જમાઈ જ દીધું છે, ટીવીમાં બી આવી ગયા છે, હવે એ આપણું સ્ટેન્ડઅપ બી લઈ જ પાડશે ભાઈ. પણ એક ટેસ્ટ મેચમાં એમણે એ જ કર્યું. પેલા દિવસ સવારે એમણે કંઈક 8 વાગ્યાથી શૂટ સ્ટાર્ટ કર્યું હતું કપિલ શર્માના શોમાં ગયા ત્યાં. એ પતાવીને 12:30 કે 1:30 વાગે ટેસ્ટ મેચ કરવા આવ્યા. તો સવારે 7 વાગ્યાથી લઈને રાત્રે 12 વાગ્યા સુધી એ જ એનર્જીમાં હતા. જોરદાર. પણ હવે તમે ગુજરાતની ટીમને મેન્ટરશિપ કરી રહ્યા છો તો એનો અનુભવ કેવો રહ્યો છે અત્યારે સો ફાર? વોટ ડુ યુ થિંક? વેરી ગુડ. તમે લોકો કહો કેવું રહ્યું. મને તો હું તો અંદર હતો ક્વોલિફાઈ. ના પણ સારું સારું જ રહ્યું. હું તો ગુજરાતની ટીમ એનીથિંગ રિલેટેડ ટુ ગુજરાત એન્ડ ગુજરાતી આપણે ડે 1 થી સપોર્ટ ફૂલ આપ્યો છે, બરાબર છે. અહીંયા જે લોકો કોર ફેન્સ છે એ લોકોને ખબર છે આપણે ડે 1 થી ગુજરાત ટાઇટન્સની ટીમને બધા કે ગુજરાત ટાઇટન શું કરવાનું છે, પહેલી જ સિઝનમાં આપણે જીતી ગયેલા એકદમ જોરદાર. બીજી બી ઓલમોસ્ટ જીતી ગયા ઓલમોસ્ટ યા. ત્રીજીની વાત નહીં કરીએ આપણે. એ તો રહેવાનું ને કે બીજી 9 ટીમો થોડી ખાલી ખાલી આવી રમવા માટે. કોઈક તો રમશે તો ખરું. પણ સૌથી વધારે મસ્તી કોણ કરે આમ, લાઈક કે ટ્રેનિંગ સેશન બી ચાલતું હોય ને તો જઈને લોકોની હળી કરી આવે, મસ્તી મજાકમાં બધું કાઢે, પણ આછી ફિટનેસ બી મેન્ટેન કરે એમ. આ બધામાં તમે લોકો એકચ્યુઅલ સરપ્રાઈઝ થયો. સૌથી વધારે એનર્જી, સૌથી વધારે મસ્તી અને સૌથી વધારે વાતો જો કોઈ કરતું હોય તો એ આશિષ નેહરા. હે? હા, સૌથી વધારે બધા આખી ટીમમાં પેલું કહેવાય કે જે હી ઇઝ ધ હાર્ટ ઓફ ધ ટીમ. આવ. અને જે રીતે ટીમ ચલાવે એવું નહીં ખાલી તમને ગ્રાઉન્ડ પર, તમે હોટેલમાં બી પાછા જાઓ, જ્યાં સુધી છેલ્લો માણસ સૂયો નહીં હોય ને ત્યાં સુધી એ જાગતો હશે. એમાં અમારા લોકોને પ્રોબ્લેમ થઈ જાય કારણ કે હેડ કોચ જાગે છે તો આસિસ્ટન્ટ કોચે તો જાગવું જ પડે જોડે. પણ આશીષભાઈ ઇઝ ધ રિયલ પ્લેયર ભાઈ. આશીષભાઈ ઇઝ ધ રિયલ ગેમ પ્લેયર. મને તો એવું લાગે છે સિઝન 1 થી એમની મેન્ટરશિપના અંડર ધ ટીમ હેઝ પરફોર્મડ આઉટસ્ટેન્ડિંગ, રાઈટ? અને અડધો ગુજરાતી બી છે. આહા, વાઇફ ગુજરાતી. ઓ એવું છે? મને નથી ખબર. આ નથી વાઇફ ખબર. ગુજરાતી. જોરદાર. તો ચલો સરસ. મારે એક પર્સનલ સવાલ ક્યારની પૂછવાની ઈચ્છા થાય છે જે મને આજે રિયલાઇઝ થયું છે, કારણ કે મેં તમને આટલા નજીકથી પહેલી વાર જોયા. હવે આ સેન્સર નહીં કરવું પડે. ના, આટલા નજીકથી પહેલી વાર મેં સાચે પહેલી વાર જોયા. મારે પૂછવું એ હતું કે તમારા ડાબા હાથની તતલી આંગળી નહીં દેખાઈ રહી. નથી એ કેમનું? એટલે એ હા, જ્યારે હું 5 વર્ષનો હતો ત્યારે હું લાગુ છું શાંત, પણ એટલો શાંત છું નહીં, હતો બી નહીં. દરવાજામાં આવી ગઈ હતી જ્યારે 5 વર્ષનો ત્યારે આંગળી કપાઈ ગઈ હતી. ઓ એટલે તો તમને સ્કૂલમાં તો બહુ પ્રોબ્લેમ થતી હશે. સ્કૂલમાં છોડો, કહું બધા હસી લે પછી કહું. પછી કહું એટલે મારી લાગવાની છે. એટલે રાઈટ હેન્ડ બી યુઝ થાય. પણ સર હવે તમને તો મજા પણ પડી તમે ગઈ. લેફ્ટી ને લેફ્ટી ખાલી બોલ, ખાલી બેટિંગ લેફ્ટી છે. પણ સર ડોમિનન્ટ એન્ડ રાઈટ છે. તમે બફર કરી લીધું નહીં કે એડિટ કરવું પડશે એના પહેલા બોલું એ રીતે. એટલે જાતે જ એડિટ કરી લીધું. લાઈવ એડિટ આપણે જોયું. મેં હમણાં જ કીધું કે જ્યારે કોઈ બી બોલતું હોય ને પોઝ લે ને એટલે સમજવાનો ફસાયો. પણ આ તો એક રીતે સારું થઈ ગયું ને કે બહુ જોરથી લાગી હોય તો આમ કરવાનું ને સેજ લાગી હોય તો આમ કરવાનું. અરે બહુ જ બધી વાર મેં કર્યું છે. મેં કીધું કે ઘણી બધી વાર કોઈ પૂછે કે શું છે, કેટલી એવરેજ બાકી છે, તો હું આમ હાથ ઉપર કરી દઉં કેટલી, તો કે 4.5. પાર્થિવભાઈ ઇઝ કમ પ્રિપેર્ડ હા, કે અહીંયા પણ બેટિંગ જોરદાર ચાલી રહી છે એમની. આ જોક ખાલી 2 જ લોકો વાપરે છે, એક તમે ને એક રિતિક, બાકી કોઈ તમે રિતિક જોડે હેન્ડશેક કરો તો 10 આંગળી થાય. ખોટું ગણ્યું. 10.5.
અલા યાર ભાઈ ઓ માય ગોડ. ભાઈ તમારો ફેવરેટ ઇન્ડિયન ક્રિકેટર કોણ? સચિન તેંડુલકર. ક્યાં વાત છે, સચિન તેંડુલકર. અને કરન્ટલી અત્યારના એટલે રિટાયરમેન્ટ ના લીધી હોય એવા મને. સચિન તેંડુલકર ઇઝ નેવર રિટાયર્ડ આમ. એટલે એમ તો પેલી Cricket વર્લ્ડ સાથે 11 તો જોડાયેલા રમતા જ હોય છે હા. પણ એટલે ઇન્ડિયા એટલે તરફથી on field, yes. ઓન ફિલ્ડ કરન્ટલી રિટાયરમેન્ટ ના લીધી હોય એવો પ્લેયર શુભમન ગિલ, ભાઈ જીટીનું કેપ્ટન જે પાછા જવા. એટલે આમ એક રીતે કેવું પડે એક રીતે તો સેજ ઘરઘરનું જ થયું, એમ સચિન તેંડુલકર એમ શુભમન ગિલ. ક્યાં વાત હે ક્યાં વાત હે. હવે તો મને લાગે છે તને પાણી લેવા વાળું કામ બી નહીં જ મળે. ગોન આર ધોઝ ડેઝ. તારું પાણી કાઢ દેશે હવે. બગાડ્યો હોય તમે ને ભારતીય પાણી લે. ટેન્શન ના લો, તમારા મોઢો પર મને સેટ ટેન્શન દેખાઈ ગયેલું. ના મને ટેન્શન ના દેખાયું, હું કહેતો હતો કે આને ડ્રોપ કરો. અહીંયા સિલેક્શનનો અભિપ્રાય આપી દીધો. પણ ઓવરઓલ હવે તમે યુઝ્યુઅલી જ્યારે આટલું કોમેન્ટ્રી પણ કરો છો અને સાથે સાથે તમે મેન્ટરશિપ પણ કોચ તરીકે પણ પોતાની ફરજ નિભાવી રહ્યા છો ગુજરાત ટીમ સાથે, તો હવે ભવિષ્ય તમને કેવું લાગી રહ્યું છે ઇન્ડિયન ક્રિકેટ ટીમનું? ઓનેસ્ટલી કહેજો એકદમ. જી ઓબ્વિયસલી જ્યારે આપણે ઇંગ્લેન્ડ ટૂર પર ગયા એ પહેલાં ક્વેશ્ચન્સ હતા કે આપણે કેવી રીતે રમીશું, નવો કેપ્ટન છે જેણે ક્યારેય કેપ્ટન્સી એટલી બધી કરી નથી ટેસ્ટ ક્રિકેટમાં, પણ જે રીતે આપણે રમ્યા એ પ્રમાણે તો એવું લાગે છે કે આપણે ફ્યુચર વિલ બી બ્રાઇટ. ગુજરાત ટાઇટન્સ ઓબ્વિયસલી આપણે જે રીતની ટીમ સેટઅપ કરી છે, જે રીતે પ્લેયર્સ લીધા છે, તો હોપફુલી નેક્સ્ટ યર જ્યારે આપણે રમીશું ત્યારે વી કેન ગેટ ધ ટ્રોફી બેક હોમ. પણ બંને બાજુ ઇન્ડિયા એટલું બધું ટેલેન્ટ છે કે અત્યારે કોઈ બી રમે કે રમવાનો હશે કે નહીં રમવાનો હોય, અત્યાર પછીની જે નેક્સ્ટ 5-1 વર્ષની જે બી આઈસીસી ટ્રોફીઝ થતી હશે એની 75% આઈસીસી ટ્રોફીઝ ઇન્ડિયા જીતશે. મજા આવી જવાની છે ભાઈ, જોરદાર મજા આવી જવાની છે. બટ તમે જ્યારે શરૂઆત કરતા હતા તો તમે વધારે શેના ઉપર રમતા હતા? ટેનિસ પર રમતા હતા કે સીઝન પર? પ્લાસ્ટિકના બોલ પર. પોળમાં રહ્યો છું શરૂઆત તો ત્યાં. પોળમાં રહેતા હતા તમે? હું 17 વર્ષ પોળમાં રહ્યો છું. શું વાત છે? અહીંયાથી 15 મિનિટ જ દૂર છે મારે ધનસુતારની પોળમાં રહ્યો છું. હે તો પોળમાં તો બબાલો થતી હશે નહીં? ના એટલી બધી બબાલ નતા કરતા, એટલે ભાઈ આમ શોર્ટ વાગે કોઈને બારી તૂટી જાય કે એવું કંઈ? બારી તૂટે, ટ્યુબલાઇટ તૂટી જાય પેલી મ્યુનિસિપાલિટીની, એ બધું તો થતું હતું. પણ મેં તો બારી જોયું છે કે પ્લાસ્ટિકનો બોલ એકમાત્ર બોલ છે, આમ બીજા બોલમાં છે ને બોલર સ્વિંગ કરે, પ્લાસ્ટિકનો બોલ માર્યા પછી સ્વિંગ થઈને ફંટાઈને કરતો નીકળી જાય. હે ને થોડું તો મને બી ખબર છે. ઠીક છે યાર, ના હસશો, તેલ લેવા જાઓ, મારા બાપનું જ આવે કરો જે. અમે તો તને ક્રિકેટ નહીં આવડતું, ગરબા નથી આવડતું, કોમેડી નથી આવડતી, શું કરે છે તું? હું પાણી લઈ આવીશ ઇન્ટરવલમાં, ઠીક છે? પણ ભાઈ પ્લાસ્ટિકના બોલથી વધારે શેની મજા આવતી હતી ખબર છે? ક્રિકેટ માલદડી. માલદડી હું એ જ કહેવા જતો હતો કે અમે ચાલુ ક્રિકેટથી કરતા હતા પ્લાસ્ટિકના બોલથી. પછી જેવી 3-4 વિકેટ પડે ને બબાલ ધીરે ધીરે ચાલુ થાય ને, લોકો બોલથી છોડો બેટથી માલદડી રમતા હતા. આ ઇન્ડિયાનું ટેલેન્ટ જ છે કે કોઈ બી વસ્તુથી સામેવાળાને મારવું કેમનું. રૂમાલ છે ને લેટા લૂછવા માટે કોઈએ બનાવેલો, કોઈએ ભીનો કરીને સટ્ટ દઈને ચીપકાવી દીધો. જો કોમેડી તો પાછી આવી ગઈ ભાઈ. તો તમારી પોળમાં બબાલ થઈ છે કે નહીં કોઈ દિવસ? ને બબાલ તો થતી હતી, હું પોતે જ હતો, કારણ કે બેટ મારવું હતું, બોલ મારવું હતું, સ્ટમ્પ મારવું હતું, એટલે હું દર વખતે એવું જ કરતો હતો કે જો આઉટ થયો તો 2 દાવ આપવા પડશે, નહીં તો પછી બધું લઈને ઘરે જતું રહીશ. તમે એ જ છોકરા હતા જે અમારી પોળમાં પણ આવા જ હતા, જે એડવાન્ટેજ લઈને અમારી મારે હે? અને અમને રમવા ના મળે. એક તો મને તો છેલ્લી બેટિંગ મળે ઓબ્વિયસલી, કારણ કે મળતી હતી એ જ બહુ ના કહેવાય પાણીમાં. એની સ્કીમ હતી, કારણ કે મેચ ત્યાં સુધી જ ચાલે જ્યાં સુધી મમ્મી દૂધ પીવા બોલાવે. એટલે મારા હાથમાં બેટ આવે અને બીજી બાજુ મમ્મી બૂમ પાડે કે દૂધ પીવા ચલો, એટલે બેટ મૂકીને જતા રહેવાનું. મમ્મીને બી ખબર હતી કે પહેલા બોલે આઉટ થશે એટલે બૂમ પાડી જ દે કે ચાલ જલ્દી આવી જાય. પણ બાળકો માટે આમ સારી એજ કઈ કે જ્યારે એ લોકોએ કોચિંગ શરૂ કરવી જોઈએ. અમુક પેલા ઉત્સાહી મા બાપ મેં ઇન્સ્ટાગ્રામ પર બી જોયા છે કે 3 વર્ષનો મારો બાળક મસ્ત શોટ મારે છે પણ ભણી નથી રહ્યો. એને ચાલતા કદાચ ના આવડતું હોય, એને બોલતા ના આવડતું હોય, હવે અપીલ કેમ નહીં માંગશે જો વિકેટ લેવા જશે તો?
અલા એ છોડ રન કઈ રીતે ગણશે રન હા એ જ રન ગણતરી ના આવડતી એટલે થોડું બેઝિક કારણ કે એજ્યુકેશન આપણે આટલું ભણ્યા ડકવર્ટ નહીં સમજાતો પણ વોટ ઇઝ ધ રાઇટ એજ ટુ સ્ટાર્ટ કોચિંગ ફોર ક્રિકેટ? એકચ્યુઅલી દેર ઇઝ નો રાઇટ એજ. તમને જ્યારે એવું લાગતું હોય કે તમે ટેલેન્ટ છે, તમે છોકરાઓને જોતા હોય, પણ એક વસ્તુ એ છે કે નાના છોકરામાં ડર ના થવો જોઈએ. કારણ કે જ્યારે ક્રિકેટ બોલ 8, 9 કે 7, 8 વર્ષની વર્ષે જો તો વાગી જાય એકવાર તો તમારા માઇન્ડમાં ડર પેદા થઈ જાય. એટલે એ જરૂરી છે કે કોઈ છોકરાને બીક ના લાગવી જોઈએ કે ક્રિકેટ બોલ મારી તરફ આવી રહ્યો છે. એટલે એ તમે ટેનિસ બોલથી, પ્લાસ્ટિક બોલથી રમવાનું ચાલુ કરો. કારણ કે તમે 3, 4, 5 વર્ષે કે 7 વર્ષે, 8 વર્ષે ક્રિકેટ એટલા માટે રમવાનું સ્ટાર્ટ કરો છો કારણ કે તમને રમવાની મજા આવે. હવે તમને બીજા દિવસે જો તમને જવાની મજા નહીં આવે અને તમને બીક લાગશે તો પછી રમવાનો મતલબ શું? એટલે જે પણ અહીંયા પેરેન્ટ્સ છે, એમના યંગ છોકરાઓ છે, એમના માટે એ જ એડવાઇસ છે કે તમે એને રમવા દો, પણ હાર્ડ બોલથી એને વાગી જશે તો એક બહુ મોટો એક સ્કાર જે છે ને એ મગજમાં લાગી જાય, જેને કાઢવો બહુ ડિફિકલ્ટ પડી જશે. મને કેવું લાગે છે કે તમને વાગેલો કોઈ દિવસ બહુ બોલ વાગે. તો તમને સ્કાર ના થયું એવું? તમે મેન્ટલ બ્લોકેજ ના આવ્યું કોઈ દિવસ? ના, મને આવ્યું હતું. મને જ્યારે 12 વર્ષનો ત્યારે અહીંયા 4 ટાંકા છે, અહીંયા 4 ટાંકા છે, અહીંયા 6 ટાંકા છે, બધે બોલ વાગેલા છે. વાવ વાવ. એટલે એવું ના એટલે મને તો પણ આટલું એમને ફિયર ફેસ કરીને આટલું અમેઝિંગ ક્રિકેટર ફોર ધ ક્રિકેટ ટીમ યાર. કમ ઓન યસ. વાવ. ઇનફેક્ટ એક ટેસ્ટ મેચમાં તો અનિલ કુંબલેનો બોલ મને અહીંયા આપણે નાકની ટીપ દેખાય નહીં ને ક્યારે, તો મને અહીંયા બોલ વાગ્યો તો મને અહીંયા નાકની ટીપ દેખાતી હતી કારણ કે આમ કરીને આમ બહાર આવી ગઈ હતી. આપણે બરોડાના જ નીતિન પટેલ ફિઝિયો હતા કે જેમણે ચાલુ ગ્રાઉન્ડ પર આમ નેપકિન મૂકીને સેટ કરી દીધું. નેપકિનનો રૂમાલનો આ પણ ફાયદો છે. શેડા સાફ ન કરો પણ નાક સેટ કરી દીધું એટલે શેડા બરાબર નીકળી શકે, આમ ના નીકળે. કેવું લાગે એમ નાક વાંકું જ કોઈનું રહી જાય, તમારું તો નહીં પણ કોકનું રહી જાય, નાક સાફ કરે. આ છે એકચ્યુઅલી નયન મોંઘિયાનું નાક જોયું છે? આખું અમે એલ શેપ. એમને બી બોલ વાગ્યો હતો પણ એ ટાઈમ પર કદાચ એમને સેટ ના થયું એટલા માટે એવું થયું. બાકી મારું થઈ ગયું એટલે મારું સીધું છે. અમે તો નયન મંગેશ સાથે બહુ કોમેન્ટ્રી કરીને અમે બંને, કારણ કે એ એક્સપર્ટ હતા, અમે બંને લીડ નાક હતા નહોતું એમાં. જોયું ને? હા, નાક દેખાય ને, કારણ કે સ્ક્રીન પર દેખાય ને. લેઝી દબાવવાનું હોય ત્યારે એમનું ડાચું દેખાય. અને નયન મંગેશ સર છે ને થોડુંક આમ જ્યારે કોમેન્ટ્રી પણ કરે ને થોડુંક અમે હેપતાઈ જઈએ. એટલે અમારે પ્રોડ્યુસર બધા નયનભાઈને કહે કે નયનભાઈ આખું બોલવાનું રાખો વાક્ય, કારણ કે અડધું વાક્ય બોલો છો તો ઓન એર કંઈક બીજું સમજાશે. એક્ઝામ્પલ ઘૂસી ગયો, દેખાય જ નહીં. પણ કોમેન્ટ્રીમાં આવ્યું કોઈ ડખો થયો તમારી સાથે? મેં તો લાઈવમાં પ્રોડ્યુસરને જવાબ આપી દીધો પસંદ કે કારણ કે ફર્સ્ટ ટાઈમ હતું મારું જ્યારે મેં શરૂઆત કરી હતી વિમેન્સ વર્લ્ડ કપથી 2019માં, જ્યારે હરમનપ્રીત કૌરે 175 કર્યા હતા Yeah. ઓસ્ટ્રેલિયા સામે. ઓબ્વિયસલી 175 બિગ સ્કોર. હવે એ તમે વારે ઘડીએ બતાય કરવાના જ છો. એટલે પ્રોડ્યુસર કહે કે હરમન્સ ઇનિંગ્સ કમિંગ, હરમન્સ ઇનિંગ કમિંગ. તો હું લાઈવમાં કોઈ બીજો કોઈ પોઈન્ટ બોલતો હતો. હા આયેગા તબ બતા દૂંગા ના. તો લાઈવ જતું રહ્યું. લાઈવ લેઝી બટન દબાવ્યું નહીં. અચ્છા, જે લોકોને ખબર ના હોય, લેઝી બટન એટલે લેઝી બટન દબાવવાથી અમે લોકો અંદર વાત કરી શકીએ અને એ તમને બહાર ના સંભળાય જ્યારે કોમેન્ટ્રી કરતો હો ને ત્યારે. અગર લેઝી બટન નથી દબાવ્યું એનો મતલબ તમને બધું સંભળાશે. એટલા માટે એ લોકો એક્સપ્લેન કરવું જરૂરી હતું. નથી આ લોકો એવું કહે કે આળસુની વાત કેમ કરી રહ્યા છે. બટ થેન્ક યુ સો વેરી મચ પાર્થિવભાઈ ફોર બીઇંગ હિયર. અ બિગ રાઉન્ડ ઓફ અપ્લોઝ ફોર પાર્થિવભાઈ, એવરીબડી. યસ પાર્થિવભાઈ, તમારું જ ક્રાઉડ છે, અમદાવાદનો ક્રાઉડ છે. કશું કહેવા માંગશો ઓન બિહાફ ઓફ લવારી ઓર ક્રિકેટ ઓર એનીથિંગ યુ વુડ લાઈક ટુ સે? સૌથી પહેલાં તો મને ખાસા ટાઈમથી આવું હતું. ઘણા બધાને એક ક્વેશ્ચન હતો કે મને પહેલાં તો કે ગુજરાતી આવડે છે કે નહીં. કારણ કે ઘણી બધી વાર હું બહાર જઉં ને તો મને પહેલો હું ગુજરાતી વાત કરતો તો મને પહેલાં બહુ લોકો એવું પૂછે છે, અચ્છા તમે ગુજરાતી આવડે છે? તો મારે એમને કહેવું પડે કે ના, હું પાક્કો અમદાવાદી છું અને ગુજરાતમાં જ રહ્યો છું, ભણ્યો છું, એટલે મને ગુજરાતી આવડે છે. અને જે રીતે તમે લોકો કામ કરી રહ્યા છો, જે રીતે આપણી ગુજરાતી લેંગ્વેજને આગળ લઈ જઈ રહ્યા છો, એ સાંભળીને મને બહુ મજા આવે છે. ખાલી હું નહીં, ઘણા બધા અક્રોસ ધ વર્લ્ડ જેટલા ફ્રેન્ડ્સ છે, અમે બધા આ વસ્તુ સાંભળીએ છીએ. અને ઓલ ધ વેરી બેસ્ટ. થેન્ક યુ વેરી મચ. ઓલરાઈટ, રાઉન્ડ ઓફ અપ્લોઝ. ધેટ વોઝ ધ લવારી બાય પાર્થિવ પટેલ. તાળીઓ થઈ જાય. કમ ઓન એવરીબડી. યસ.
થેન્ક યુ સો વેરી મચ ફોર શોઈંગ ઓલ ધ લવ ટુ ધ લવારી શો. પ્લીઝ લાઈક કરી દો આ વિડીયોને, શેર કરી દેજો અને સબસ્ક્રાઇબ કરી દેજો, એટલે આ ચેનલ પર એન્ગેજમેન્ટ વધી જાય અને આપણે મિલિયન સબસ્ક્રાઇબર્સ પહોંચી જઈએ. બધું જ અમને કીધું એ કરવાનું જ છે, કારણ કે ધીરે ધીરે લવારીનો પ્રકોપ વધી રહ્યો છે. 1 મિલિયન થવા લાગ્યા છે બધાના વ્યૂઝ. અને સાથે મેમ્બરશિપ જોઈન કરી લો. ડિલીટેડ સીન્સ જોવા મળશે અને શો પહેલા બેકસ્ટેજ નું તમને લાઈવ એક્સેસ મળશે ઓનલી ઓન યુટ્યુબ. અમે લોકો લાઈવ જઈશું તમારા માટે. અને જમી લીધું હોય તો હાથ ધોવાનું ના ભૂલતા.